હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવશું લીલવાની ખસ્તા કચોરી, જે બનાવવી ખૂબ જ સરળ છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે। તો આપણે સૌપ્રથમ એ માટેની સામગ્રી જોઈ લઈએ। તો લીલવાની કચોરી બનાવવા માટે મેં અહીં લીધા છે 2 કપ જેટલા તાજા તુવેરના દાણા, જે આપણે કાચા જ યુઝ કરવાના છે, બોઇલ નથી કરવાના। આમે 1/3 કપ જેટલા લીલા વટાણા લીધા છે, એ પણ તાજા જ છે। તમે ચાહો તો 2 કપ તુવેરના દાણા અને 1 કપ જેટલા લીલા વટાણા પણ લઈ શકો છો। આ મેં લીધું છે 1 કપ જેટલું ક્રશ કરેલું તાજું નારિયેળ। મેં બ્રાઉન સ્કિનની સાથે જ નારિયેળને ક્રશ કર્યું છે। જો તમે ચાહો તો બ્રાઉન સ્કિનને હટાવી શકો છો। આ મેં કચોરીનો માવો શેકવા માટે 2 મોટી ચમચી જેટલું તેલ લીધું છે, 2 ચમચી ખાંડ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો। જો તમારી પાસે ગરમ મસાલો ના હોય તો તમે કિચન કિંગ મસાલો પણ લઈ શકો છો। 1 મોટી ચમચી જેટલા કાજુ, 1 મોટી ચમચી જેટલી સૂકી દ્રાક્ષ, આદુ અને લીલા મરચાંની પેસ્ટ 1 મોટી ચમચી। જો તમે ચાહો તો લસણની પેસ્ટ પણ લઈ શકો છો। આ મેં લીધું છે સ્વાદ મુજબ મીઠું, 1.5 ચમચી મીઠું છે આ, 1.5 મોટી ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલી હિંગ। લોટ બાંધવા માટે મેં લીધો છે 2 કપ જેટલો ઘઉંનો લોટ, 1/4 કપ જેટલો રવો। રવો નાખવાથી આપણી જે કચોરીનો આઉટર લેયર છે ક્રિસ્પી બનશે। 4 મોટી ચમચી જેટલું તેલ મોણ માટે, સ્વાદ મુજબ મીઠું, અને આ છે 1/8 ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ, જે સેમ ખાંડના દાણા જેવા જ આવે છે। જો તમારી પાસે લીંબુના ફૂલ ના હોય તો તમે 2 ચમચી જેટલો લીંબુનો રસ નાખી શકો છો। તો સૌથી પહેલાં આપણે આ તુવેર દાણાની અંદર લીલા વટાણા નાખી દઈશું। હવે આ બંનેને આપણે મિક્સીમાં અધકચરા પીસી લેશું। આપણે આની એકદમ બારીક પેસ્ટ નથી બનાવવાની, અને અધકચરા જ પીસવાના છે। તો તમે જોઈ શકો છો મેં આને અધકચરું પીસી લીધું છે, થોડું કોર્સલી ગ્રાઇન્ડ જ કર્યું છે। હવે આપણે આને કૂક કરીશું। તો સૌથી પહેલાં આ પેનમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ નાખી દઈશું। જેવું તેલ ગરમ થાય આપણે એમાં હિંગ નાખશું। હિંગ સતળાઈ જાય એટલે આપણે એમાં આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખશું। આપણે આમાં લાલ મરચુંનો પાવડર યુઝ નથી કરવાનો। હવે આપણે આને 1 મિનિટ માટે સાંતળી લેશું, જેથી આની રો ફ્લેવર જતી રહે। તો આપણી આદુ મરચાંની પેસ્ટ સતળાઈ ગઈ છે। હવે આપણે આમાં તલ નાખી દઈશું। તલને પણ આપણે થોડીક સેકન્ડ માટે સાંતળી લેશું। તો હવે આપણે આમાં તાજું જે નાળિયેર ક્રશ કરેલું હતું એ નાખી દઈશું। મેં આની બ્રાઉન સ્કિન નથી હટાવી, તમે ચાહો તો હટાવી શકો છો। તો આ નારિયેળને પણ આપણે સ્લો ફ્લેમ પર 1 મિનિટ માટે સાંતળી લેશું। તો આપણું તાજું નારિયેળ પણ સારી રીતે શેકાઈ ગયું છે। હવે આપણે આમાં જે ક્રશ કરેલા તુવરના દાણા અને વટાણા હતા એ નાખી દઈશું। બધું એક વખત સારી રીતે મિક્સ કરી લેશું। તો તમે જોઈ શકો છો મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે। તો હવે આપણે આમાં સ્વાદ મુજબ મીઠું નાખશું। આ 1.5 ચમચી જેટલું મીઠું છે। અને તમે જોઈ શકો છો કે આપણા લીલવાનો કલર અત્યારે એકદમ ગ્રીન છે, પણ જેમ જેમ એને આપણે 12 થી 14 મિનિટ માટે કૂક કરીશું સ્લો ફ્લેમ પર, તો એનો કલર થોડોક ડાર્ક થઈ જશે। તો હવે આપણે આના પર ઢાંકણું ઢાંકીને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લેશું। તો 3 મિનિટ થઈ ગઈ છે। એકવાર આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું। સ્લો ફ્લેમ પર જ આપણે આને કૂક કરવાનું છે, નહીંતર એ તરત નીચેથી બળી જશે। અને જો તમારી પાસે નોનસ્ટિક પેન હોય તો તમે એ યુઝ કરો, એલ્યુમિનિયમમાં ખૂબ જ વધારે ચોંટે છે। તો હવે આપણે આને ઢાંકણું ઢાંકીને 5 મિનિટ સુધી હજી કૂક કરીશું। તો 5 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે આમાં સૂકી દ્રાક્ષ નાખી દઈશું, કાજુ પણ નાખી દઈશું, ગરમ મસાલો નાખશું, 2 ચમચી જેટલી ખાંડ હતી એ પણ નાખી દઈશું। એકવાર સારી રીતે બધું મિક્સ કરી લેશું। લીંબુના ફૂલ આપણે છેલ્લે એડ કરશું, અત્યારે નથી એડ કરવાના। તો હવે આના પર ઢાંકણું ઢાંકીને આપણે ફરીથી 4 થી 5 મિનિટ માટે આને કૂક કરશું। અને ધ્યાન રાખવાનું છે કે વચ્ચે વચ્ચે આપણે આને હલાવતા રહેવાનું છે, નહીંતર નીચે ચોંટી જશે। તો મેં આને 2 વાર વચ્ચે હલાવી લીધું હતું।
હવે આપણે આમાં લીંબુના ફૂલ નાખી દઈશું. તો બધું એક વખત સારી રીતે મિક્સ કરી લેશું અને તમે આ મિશ્રણને એક વખત ચાખી લો. જો એમાં મીઠું કે ખાંડ કંઈ ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. અને લીંબુના ફૂલ નાખ્યા પછી ફરીથી આને 1 મિનિટ માટે ઢાંકીને કૂક કરીશું. તો 1 મિનિટ પછી આપણું જે કચોરીનું મિશ્રણ છે એ રેડી છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢીને ઠંડુ કરી લેશું. તો જ્યાં સુધી આપણું કચોરીનું મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો આ ઘઉંનો લોટ આ બાઉલમાં નાખી દઈશું. રવો પણ નાખી દઈશું. હવે આ બંનેને એક વખત સારી રીતે આપણે મિક્સ કરી લેશું. સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું લોટમાં. હવે આ 4 મોટી ચમચી જેટલું મેં મોણ માટે તેલ લીધું છે આપણે નાખી દઈશું. તમે ચાહો તો ઘી પણ નાખી શકો છો મોણમાં. તો એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. મેં તેલ નાખીને સારી રીતે મિક્સ કરી લીધું છે અને આમે 1 કપ જેટલું પાણી લીધું છે, જે આપણે થોડું થોડું નાખીને આમાં એકદમ કઠણ જેવો લોટ બાંધી લેવાનો છે. લોટ બિલકુલ સોફ્ટ ના રહેવો જોઈએ, નહીંતર આપણી કચોરી જે છે એ ક્રિસ્પી નહીં બને. તો થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લેશું. કઠણ લોટ બાંધશું. તો તમે જોઈ શકો છો મેં એકદમ કઠણ લોટ બાંધી લીધો છે અને 1 કપમાંથી આપણું 1 થી 1.5 ચમચી જેટલું પાણી બચી ગયું છે. તો હવે આપણે આને ઢાંકીને 5 થી 7 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો 7 મિનિટ પછી આપણે આને એક વખત સારી રીતે મસળી લેવાનું છે અને હવે એમાંથી મીડિયમ સાઇઝના લુવા તોડી લેશું. તો મેં બધા જ લુવા રેડી કરી લીધા છે અને આપણું મિશ્રણ જે હતું એ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આમાંથી લીંબુ સાઇઝના બોલ બનાવી લેશું. જો તમે બોલ્સ ના બનાવવા માંગતા હોય તો ડાયરેક્ટલી પણ એને સ્ટફિંગને પૂરીના સેન્ટરમાં ફિલ કરી શકો છો. પણ જો આ રીતે બોલ્સ બનાવશો તો આપણી કચોરી બધી એક સાઇઝની બનશે. તો આને એક પ્લેટમાં મૂકીને આ રીતે આપણે બધા જ બોલ્સ બનાવી લેશું. તો મેં બધા સ્ટફિંગના બોલ્સ રેડી કરી લીધા છે. હવે આપણે એક લુવો લઈને પૂરી વણી લેશું. થોડીક પતલી પૂરી જ વણવાની છે, વધારે જાડી નથી રાખવાની કે વધારે પતલી પણ નથી કરવાની. તો મીડિયમ પતલી જેવી પૂરી વણશું આપણે. તો આ પૂરી વણાઈ ગઈ છે. હવે આના સેન્ટરમાં આપણે જે સ્ટફિંગનો બોલ હતો એ મૂકીને આ રીતે સાઈડ પરથી ફોલ્ડ કરી લેશું. તો હવે ફોલ્ડ કરીને આ જે એક્સેસ પાર્ટ છે વધારાનો એને આપણે કાઢી લેવાનો છે આ રીતે. તો આને હવે ફરીથી સીલ કરી દેશું અને હું એની આ રીતની થોડીક ચોટલી રાખું છું. જો તમને આને ચપટા કરવા માંગો તો ચપટી પણ કરી શકો છો. તો મેં આની સેજ ચોટલી જેવું રાખ્યું છે. તો આ રીતે બધી જ કચોરી રેડી કરી લેશું. મેં બધી જ કચોરી રેડી કરી લીધી છે. હવે આપણે આને ફ્રાય કરી લેશું. મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. એક પછી એક કચોરી આપણે તેલમાં નાખતા જશું અને આપણે આ બધી જ કચોરીને ધીમા તાપે લાઇટ બ્રાઉન કરવાની છે, કારણ કે આપણે આમાં ઘઉંનો લોટ યુઝ કર્યો છે તો એને ક્રિસ્પી થવામાં થોડી વાર લાગશે. તો વચ્ચે વચ્ચે કચોરીઓને આપણે આ રીતે હલાવતા જશું જેથી એક સાઈડથી લાલ ના થતી રહે. તો આપણી બધી જ કચોરી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. આપણે હવે આને હજી વધારે ડાર્ક નથી કરવાની. તો આને એક પ્લેટમાં ટિશ્યુ પેપર પર કાઢી લેશું જેથી એક્સ્ટ્રા ઓઇલ એબ્ઝોર્બ થઈ જાય. તો આ હમણાં ખૂબ જ ગરમ છે, લેકિન ખૂબ જ ક્રિસ્પી બની છે. જુઓ. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી લીલવાની ખસ્તા કચોરી. તમે આ કચોરીને એકવાર હાફ ફ્રાય કરીને ઠંડી થયા પછી ફ્રીજમાં 2 દિવસ સુધી રાખી શકો છો. એ પછી તમને જ્યારે પણ કચોરી ખાવાનું મન થાય તો તમે એને ફ્રાય કરીને ખાઈ શકો છો. તમે આને એઝ અ બ્રેકફાસ્ટ પણ સર્વ કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો ગુજરાતીમાં હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.